કુંભારવાડા વિસ્તારમાં રમજાન માસના પ્રારંભથી તે અનિયમિત પાણી વિતરણના પ્રશ્ને લોકોએ રસ્તા ઉપર ઉતરી અને ચક્કાજામ કરી દેખાવ કર્યો હતો. મુસ્લિમ સમાજના પવિત્ર માસ રમજાનના પ્રારંભથી જ કુંભારવાડા વિસ્તારમાં પાણીની સમસ્યા સર્જાય છે, જે બાબતે પ્રથમ તો સ્થાનિક રહીશોએ રમજાન માસ દરમિયાન નિયમિત પાણી વિતરણ અંગેની તંત્રને રજૂઆત પણ કરવામાં આવી છે. તેમ છતાં આ વિસ્તારમાં પાણી વિતરણમાં ગડબડ ગોટાળો થતા હોવાને કારણે પાણી સમસ્યા એ માંજા મૂકી છે, જેના પગલે કુંભારવાડાના રોહિત મિલની આસપાસના રહીશોએ રસ્તા પર ઉતરી આવી ચક્કાજામ કર્યો હતો અને તંત્ર સામે સૂત્રોચ્ચાર કરી પાણી વિતરણ નિયમિત કરવા તંત્રને ચીમકી આપી હતી, અન્યથા ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. મહિનાથી પાણી ગટરના પી છે બધા. આ નમાજ માં પાડવાની રોજા રાખવાના, રમજાન મહિના જવું પાણી દેવાનું ગટરનું, આવું કઈ રમજાન મહિનો વધારે વચ્ચું હોય, આપડે ત્રણ ટાઈમ નાવા ધોવા માણસો. આ કેટલા છેલ્લા એક મહિના થી પરિસ્થિતિ એવી છે કે આ પાણી પીવું કે નાવું કે બ્રશ કરવું, અને આ લોકોને આ બધા કોર્પોરેટરના મહિનાના પગારદાર ચાલુ છે, મહિના 12 વાગ્યા સુધી એસીમાં સુઈ રહે છે, કોઈ કાંઈ ધ્યાન નથી દેતું. અત્યારથી મેં 50 ફોન કર્યા પણ એક પણ સારો જવાબ નથી દીધો. એના તરફથી હવે કંઈક તમે કહેતા હોય તો કોશિશ કરવી, નકર અમે તોડફોડ કરી તમે કયો એ કરવી. પણ તમે કહેતા હોય ને તો હવે કાંઈક આનો પ્રશ્નનો હલ કરો તો સારી વાત છે. બાકી હવે અમને કંઈ રહેવામાં અહીં જીતપતિ છે જ નહીં. આ વિસ્તારમાં આવેલા આ વિસ્તારમાં 500 કોટર ઉપર માણસો રહે તો 5,000 ની વસ્તી છે, પણ કોઈ કઈ કરતા નથી. અને કેટલા કોલેરા હવે અમારે નોકરી કરવી 200 રૂપિયામાં કે 500 રૂપિયામાં વિઝિટ ફી ભરવી, અને અહીંયા જો આવા પાણીના બાટલાના ગંદકી જોવો તમે, આવા તમે કહેતા હો તો પીવી કે બ્રશ કરવી કે શું કરવી, તમે કયો એમ કરવી? કાર્પેટ એરિયા મુજબ ટેક્સ વસૂલ કરવામાં આવે છે. હિલ ડ્રાઈવ જેવા વિસ્તારની અંદર જે ટેક્સ વસૂલ કરવામાં આવે છે, એ ટેક્સ ગુજરાત હાઉસિંગ બોર્ડ ભાવનગરનો સૌથી પછાત કુંભારવાડા વિસ્તાર છે, એમાં આ ટેક્સ વસૂલ કરવામાં આવે છે. સુવિધાના નામે હાવ મીંડું છે, અને ભાજપના નપાણિયા શાસકો જેને હાવ નપાણિયા કહેવાય કે પોતાના બબ્બે કોર્પોરેટરો હોવા છતાં
એક ટીપું પાણી નથી આપી શકતા, તો આવા લોકોને ઢાંકણીમાં પાણી લઈને આ જ પાણીમાં ડૂબી મરવાની જરૂર. ફરિયાદ કલાવી હતી, આજે સપ્લાયમાં તપાસ કરી છે. ફરિયાદ યોગ્ય જણાય છે, પણ સાથોસાથ તપાસ કરતાં માલુમ પડ્યું છે ત્યાં ગટર પણ ચોકઅપ છે, અમારી કામગીરી પણ કરવામાં આવશે. અને મીનવાઇલ એ લોકોને પીવાના પાણી માટે ટેન્કરની વ્યવસ્થા કરી આપવામાં આવશે, અને કામ જેટલું જલ્દી થાય અને પ્રશ્નનો નિકાલ થાય તેવી કાર્યવાહી કરવામાં આવશે.